હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ સીતારામ. આજે અમે જઈએ છીએ મારા બેનના ઘરે. ત્યાં અમે જમવાના છીએ બધા. અમારી બેટી છે રાજી. હાય. અને તો ચાલો આપણે ઘરેથી નીકળીએ. જો અમારા દેરાણી છે. હાય કરો અમિતા. આ જો ભવ્ય છે. ભવ્ય હાય કર કેમેરા. હાય. અને અમારી રાજી છે. પાણીપુરી નું તૈયાર થાય છે બધું. કોથમરી વીણી છે કોને મારા દેરાણી. તો અમારા દેરાણી છે પણ પાણી ગળવા માટે તૈયારી છે. બધું કોદીનો લીંબુ મસાલો લઈ આવવાનું. મેથીની શોર્ટેજ છે માર્કેટમાં. પ્રોગ્રામ કેન્સલ કર્યો. પાણીપુરી તરફ આગળ ફરી આવો કરી હતી. ભાવેશભાઈ, આમાં કેમ પાણી નાખ્યું એટલું બધું? પાણી નાખવાનું કારણ એટલું જ છે. પેલા જે આપણે જે બનાવ્યો હતો મસાલો, એ કટ મસાલો ક્રશ કરેલો હતો બધો. આદુ, ફુદીનો, લીંબુ, મરચા, બરાબર છે. બરાબર છે. આ બધું પાણી મિક્સ કરી લેવાનું. આ આપણે આચું પાણી મસાલો તૈયાર થાય છે. પાણીપુરીનો મસાલો બને છે. એમાં ચણા બટેકા વાફેલા છે, એનો છૂંદો કરી નાખ્યો, કોથમરી નાખી, લીંબુ નાખીએ છીએ અને ચટણી એવું બધું નાખશું અને ભેળવશું. જો અમારા દેરજી છે ઉપર ઊભા છે. અમારા હરુબેન છે. જો આવી ગયા છો તોફાની, ફૂલ તોફાની છે. કોઈ તોફાન કરવાનું હોય તો મારા લઈ જાઓ. તોફાન કરશે. તો આમાં દેર છે એ દીકરી જોબ કરે. જો બોલજો બોલો. Perfect. Yes. ભરી દીધી. પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. કે બધી કઈ મસ્ત પ્લેટ સજાઈ દઈ કે ચાલો જમવા બધાને પાણીપુરી ખાવા લો. ઉપર ફેમિલી ઉપર લઈ લીધો ગ્લાસ.
હલો હવે કુછ મીઠું પાણી જો કઈ બેન ભાવભાઈ પાણીપુરી મસ્ત ને એક નંબર તો પાણીને બનાવ્યો ભાવભાઈ મસ્ત મસાલો પણ એક નંબર છે હા કયું રાજવી મસ્ત બેની ને જો આ પ્લેટ ભરી બધા ખાવા માંડ્યા છો હાલો તમે બધા ખાવા મીઠું પાણી તીખું પાણી છાસ મસાલો જો અમારે ઢીંગલી પણ ખાઈ જો અરુ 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 એને પણ મજા આવી ગઈ છે પાણીપુરી ખાવાની પૂરી કરી પાણીપુરીનું પાણી તમારે બનાવવું હોય તો ભાવેશભાઈ મળો તમારા જા ભાવેશભાઈ મળવાનું બહુ મસ્ત પાણીપુરી પાણી બનાવે છે એક નંબર પાણી તમારે એની ખાસ રેસીપી જોઈએ તો કમેન્ટમાં લખજો અમને પાણીની. રેસીપી જોઈએ તો હા જા, આમ જો આ પાણીપુરીના લવર બધા ફટાફટ મોઢામાં નાખવા માંડે છે જો અમારા ઢીંગુ બેન જો જો